विद्यार्थी मित्रों, आज आप मोटी संख्याओं भागाकार कई रीते करवाई आज आप जीशु। आगना वीडियो में आप भागाकार नानी संख्याओं भागाकार आप जी गया, तो हमें मोटी संख्याओं भागाकार कई रीते करवाई आज आप जीशू। तो चलो स्टार्ट करिए। एमा पहले एक्जाम्पल है 28,561 भाग्या तेर। 28,561 भाग्या तेर। तो सौ प्रथम आप शू करीशू, तो अंदर ना 28,561 में सौ प्रथम 28 जोईशू। हवे तेर नो गड़ियो बोलीशू अने 28 करता वधी जवा जोईए नहीं। तो तेर एका तेर, तेर दू छवी, तेर तरी 39, तो वधी गया। तो तेर दू 26, तो 28 माथी 26 जाए तो आवशे 2। ऊपर थी उतारीशू 5 रो, तो संख्या बनी 25। हवे तेर नो गड़ियो बोलीशू 25 करता वधी जवा जोईए नहीं। तो तेर एका तेर, तेर दू 26, तो वधी गया। तो तेर एका तेरा, तो 25 माथी तेर आपणे शू करीशू, बाद करीशू। तो 25 माथी तेर जाए तो 12। हवे 12 तो तेर करता पण नानी संख्या थई गई, तो आपणे ऊपरथी कयो अंक उतारवो पड़शे 6। तो संख्या बनी 126। संख्या बनी 126। तो हवे तेरनो गड़ियो बोलवानो 126 करता वधी जवा जोईए नहीं। तो तेर नवा 117। तेर नवा 117। तो 126 माथी 117 बात करवाना, तो जो आवशे 9। हवे ऊपर थी उतारवो पड़शे 1। हवे 91 संख्या बनी। कई संख्या बनी? 91। હવે તેરનો ગળિયો બોલવાનો 91 કરતાં વધી જવા જોઈએ નહીં। તો 13 7 91, તો શું આવી શેષ? 00 શેષ, શું આવી? 0। તો ભાગ ફર કેટલું આવ્યું? 2,197 એ આપણો જવાબ આવ્યો। 2,197 એ આપણો જવાબ આવ્યો, એ ભાગ ફર મળ્યું। તો ભાજક કોને કહેવાય? 13, અને ભાજ્ય કોને કહેવાય? 28,561ને ભાજ્ય કહેવાય। તો આપણો જવાબ શું આવ્યો? 2,197। ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ। 50,625 ભાગ્યા 15। 50,625 ભાગ્યા 15। હવે સૌ પ્રથમ આપણે આગળના એક્ઝામ્પલમાં શું કર્યું હતું? 50ને ટાર્ગેટ કર્યા હતા, 15નો ઘડિયો બોલવાનો, 50 કરતાં વધી જવા જોઈએ નહીં। તો 13 15 75। તો હવે 50માંથી 75 બાદ કરો, 45 બાદ કરો, સોરી 15 3 45। 15 3 45, 50માંથી 45 બાદ કરીએ તો આવશે 5। હવે ઉપરથી ઉતાળો પડશે 6 ને, તો સંખ્યા બની 56। હવે 15નો ઘડિયો બોલવાનો, 56 કરતાં વધી જવા જોઈએ નહીં। તો 15 3 45, તો 56માંથી 45 જાય તો આવશે 11। હવે ઉપરથી ઉતારવો પડશે 2 ને, તો સંખ્યા બની 112। હવે 15નો ઘડિયો બોલવાનો, 112 કરતો વધી જવા જોઈએ નહીં। તો 15 7 105। 15 7 105। હવે 112માંથી 105 બાદ કરવાના, તો આવશે 7। હવે ઉપરથી ઉતારવો પડશે 5ને, તો સંખ્યા બની 75। તો 15નો ઘડિયો બોલવાનો,
75 કરતો વધી જવા જોઈએ નહીં, તો 15 × 5 = 75, તો શેષ આવી 00, શેષ આવી 00, ભાગ ફર આવ્યું 3375, 3375 એ શું આવ્યું? ભાગ ફર, કે જે આપણો જવાબ આવ્યો, અને ભાજક કેટલો છે? 15, અને ભાજ્ય કેટલો છે? 50625, 50625 એ ભાજ્ય છે. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. 83521, 83521 ભાગ્યા 7 = 17, 83521 ભાગ્યા 17. તો સૌ પ્રથમ આપણે શું કરતા હતા? 83, જે પહેલાં શરૂઆતના જે અંકો હોય 83, એને ટાર્ગેટ કરીને 17નો ઘડિયો બોલવાનો. તો 70 + 68, 70 + 68. તો હવે 83માંથી 68 બાદ કરવાના, તો આવશે 15. હવે આપણે શું કરતા હતા? હવે એક એક અંક નીચે ઉતારતો જવાનો. તો સૌ પ્રથમ આપણે કયા અંકને ઉતારીશું? 5ને ઉતારીશું. તો સંખ્યા બની 155, 155 સંખ્યા બની. તો 57નો ઘડિયો બોલવાનો, 155 કરતાં વધી જવા જોઈએ નહીં. 57girls = 153, 57girls = 153. તો 155માંથી 153 બાદ કરવાના, તો આવશે 2. હવે ઉપરથી ઉતારવા પડશે 2. તો સંખ્યા બની 22. હવે 57નો ઘડિયો બોલવાનો, 22 કરતો વધી જવા જોઈએ નહીં. તો 70 × 17, તો 22માંથી 17 જાય, તો આવશે 5. હવે એક અંક ઉતારતા જતા હતા તેમ હવે એકલા છેલ્લો અંક ઉતારી દેવાનો, તો આવશે 51. સંખ્યા બની 51. તો 70 × 51, તો શું આવ્યું? 51માંથી 51 જાય તો 0. તો આપણો જવાબ શું આવ્યો? 4913, 4913 એ આપણો શું આવ્યો? જવાબ આવ્યો. તો શેષ શું આવી? 00, જે આપણે જવાબ કહીએ છીએ એને શું કહેવાય? ભાગફળ. 4913 ભાજક કહેવાય 17, અને ભાજ્ય કહેવાય 83521. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. 14641 / 11, 14641 / 11. સૌ પ્રથમ આપણે શું કરતા હતા? 14ને જોતા હતા, 14નો જોવાનો અને 11નો ઘડિયો બોલવાનો. તો આવશે 11 × 11, તો 14માંથી 11 જાય, તો આવશે 3. હવે એક એક અંક ઉતારતા જતા હતા, તો હવે કયો અંક ઉતારવાનો? 6ને. તો 6ને નીચે ઉતારો, તો સંખ્યા કઈ બની? 36, 36. તો જેને 11નો ઘડિયો બોલવાનો, 36 કરતો વધી જવા જોઈએ નહીં. તો 11 × 33, તો 36માંથી 33 જાય, તો આવશે 3. હવે કયો અંક ઉતારવો પડશે? 4ને. તો 4ને નીચે ઉતારો, તો સંખ્યા બનશે 34. તો હવે 11નો ઘડિયો બોલવાનો, 34 કરતો વધી જવા જોઈએ નહીં. તો 11 × 33, તો 34માંથી 33 જાય, તો સંખ્યા બનશે, જે 34માંથી 33 જાય, તો આવશે 1. હવે નીચે કયો અંક ઉતારવો પડશે? 1ને. તો સંખ્યા બની 11. તો 11માંથી 11 = 11, તો 11માંથી 11 જાય, તો 0. તો શેષ શું આવી? 0.
भाग फर्क शू आयु 1331 1331 अने भाजक शू आयो 11 अने भाग फर शू आयो 14641 भाज्य शू आयो 14641 आपनो जवाब शू आयो 1331। चलो नेक्स्ट एक्जाम्पल जोईए 20736 भाग्या 12 20736 भाग्या 12 હવે સૌ પ્રથમ આપણે શું કરતા હતા 20ને ટાર્ગેટ કરતા હતા અને 12નો ઘડિયો બોલવાનો 20ને જોવાના 12નો ઘડિયો બોલવાનો અને 20 કરતો વધી જવા જોઈએ નહીં 12 એકા 12 12 દુ 24 વધી ગયા તો શું આવશે 12 એકા 12 તો 20માંથી 12 જાય તો 8 હવે ઉપરથી કયો અંક ઉતારવો પડશે 7ને તો બની 87 તો 12નો ઘડિયો બોલવાનો 87 કરતો વધી જવા જોઈએ નહીં તો 12 સિત્તા 84 હવે 87માંથી 84 બાદ કરવાના તો આવશે 3 હવે ઉપરથી કયો અંક ઉતારવો પડશે 3ને તો સંખ્યા બનશે 33 12નો ઘડિયો બોલવાનો 33 કરતો વધી જવા જોઈએ નહીં 12 દુ 24 તો 22 33માંથી 24 જાય તો આવશે 9 ઉપરથી ઉતારવો પડશે 6ને તો સંખ્યા કઈ બની 96 12નો ઘડિયો બોલવાનો 96 કરતો વધી જવા જોઈએ નહીં તો 12 8 96 તો 96માંથી 96 જાય તો 0 તો શેષ શું આવી 0 ભાગફળ શું આવ્યું 1728 1728 અને ભાજક શું આવ્યા 12 ભાજક શું આવ્યો 12 જો વિદ્યાર્થી મિત્રો આ એક્ઝામ્પલ ગણવા માટે તમારી 11 કે જે 11 પાકા કરેલા હોવા જોઈએ। ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ 65536 ભાગ્યા 16 65536 ભાગ્યા 16 આ એક્ઝામ્પલ તમારે જાતે ગણતરી કરીને કોમેન્ટ બોક્સમાં આન્સર જણાવવાનો છે 65536 ભાગ્યા 16 આ તમારી નોટબુકમાં એક્ઝામ્પલ લખીને ગણતરી કરીને શું આન્સર આવે છે એ તમારે કોમેન્ટ બોક્સમાં આન્સર જણાવવાનો છે જેથી ખબર પડે કે કોને કેટલું આવડ્યું અને કોને આન્સર સાચો છે। તો લખી લાવો નોટબુકમાં 65536 ભાગ્યા 16 65536 ભાગ્યા 16 કોમેન્ટ બોક્સમાં આન્સર જણાવવાનો છે। જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડિયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો।